Welcome back to YouTube channel Commerce Guidance. I am Achal Class. Welcome all of you. Today we discuss ભારતીય નાણાકીય વ્યવસ્થા IFS જેનો બીકોમ સેમેસ્ટરની અંદર સબ્જેક્ટ છે. એની અંદર આપણે ચેપ્ટર નંબર 2 ની વાત કરીશું અને ચેપ્ટર નંબર 2 ની અંદર વાત કરીશું તો નાણાં બજારની વાત થશે આજે. આજના જે લેક્ચરમાં આપણે વાત કરીશું તો આપણે પહેલા મિનિંગ સમજવું પડશે કે વોટ ઇઝ ધ મિનિંગ ઓફ મની માર્કેટ, નાણાં બજાર. જો બી મારા વિડીયોમાં થોડું ઇંગ્લિશ, ગુજરાતી એન્ડ હિન્દી વર્ડ્સ આવતા રહેશે, ડોન્ટ વરી. તો મેં અહીંયા થોડા ઘણા કેરેક્ટરિસ્ટિક્સ તમારા સામે લખ્યા છે. ટોપ ટુ બોટમ લેવલ તમે જોઈ શકો છો. હવે આપણે કરવાની એક જ વસ્તુ થશે કે ડેફિનેશન, તેની વ્યાખ્યા સમજવાની થશે કે નાણાં બજાર એટલે શું. અને નાણાં બજારની ડેફિનેશન તમારી બુકમાં જોવા જઈએ તો રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આપવામાં આવેલી છે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ નાણાં બજારની વ્યાખ્યા કેવી રીતે કરી છે. ઓકે, તો લેટ્સ સ્ટાર્ટ. આ તમારી બીકોમ સેમેસ્ટરની બુક છે. હું કોઈ બહારનું મટીરિયલ ચલાવવાનો નથી. જે બુકનું જ મટીરિયલ છે એ જ હું તમને રિફર કરાવીશ, જેથી કરીને એક્ઝામમાં બેનિફિટ મળી શકશે. ઓકે, બેનિફિટ જે હશે એનું બેનિફિટ મળશે. નાઉ વી સ્ટાર્ટ ધ લેક્ચર. નાણાં બજાર, ફર્સ્ટ ઓફ ઓલ શું છે નાણાં બજાર? ડેફિનેશન સમજાવું છું. ડેફિનેશન સમજાવવાની, વ્યાખ્યા સમજાવવાની થોડી રીત મારી અલગ છે, બીકોઝ આઈ એમ Achal Class એન્ડ આઈ એમ ડિફરન્ટ યુટ્યુબર્સ. ઓકે, સો ડેફિનેશન શું કહે છે? રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની વ્યાખ્યા પ્રમાણે નાણાં બજાર કે જેમાં ટૂંકા ગાળાની મિલકતો હોય. તો નાણાં બજાર એ શું છે? એક ટૂંકા ગાળાની મિલકતો છે. ઓકે, નાણાં બજાર એ ટૂંકા ગાળાની મિલકતો. એના પછી તમને આગળ કહેલું છે કે જે નાણાંનો નજીકનો વિકલ્પ હોય એ તમને અહીં કીધું છે કે જે નાણાંનો નજીકનો વિકલ્પ હોય, નજીકનો વિકલ્પ હોય. ઓકે, તમારી થોડી જે બ્રાઇટનેસ છે, બ્રાઇટનેસ થોડી વધારી શકો છો તમે. ઓકે, તો તમને આ અક્ષરો દેખાશે, ત્યારે આ અક્ષરો તમને ક્લિયરિટી સાથે દેખાતા હશે. અને સાઇઝ મોટી છે, નાની સાઇઝ મેં થોડી માપી રાખી. નાણાં બજાર એ એવું બજાર છે કે જ્યાં ટૂંકા ગાળાની મિલકતો હોય અને જેનો નજીકનો વિકલ્પ રોકડ હોય. જે નાનું અથવા રોકડ એનો નજીકનો વિકલ્પ હોય. અને બીજું એ શું હશે? પ્રાથમિક અને ગૌણ બજારને મદદરૂપ થતું હશે. બરાબર, તે પ્રાથમિક તથા ગૌણ બજારને મદદરૂપ થતું હોય છે. ઓકે, સો નાણાં બજાર એ કેવું બજાર છે? નાણાં બજાર આખી વ્યાખ્યા મેં તમને સ્ટેપ બાય સ્ટેપ લઈ રહ્યો છું. રેડ માર્કરમાં આપણે યુઝ કરીશું, જેથી કરીને તમને ખબર પડશે. ઓકે, રેડ માર્કર આપણે લઈએ. નાણાં બજાર રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની ડેફિનેશન છે કે નાણાં બજાર એટલે જ્યાં ટૂંકા ગાળાની મિલકત હોય, ટૂંકા ગાળાની શું હોય? મિલકતો હોય. એના પછી તમને જે નાણાંનો નજીકનો વિકલ્પ હોય, તરત એનું કેશમાં, રોકડમાં કન્વર્ઝન થઈ શકે છે. કે જે નાણાંનો નજીકનો વિકલ્પ હોય, પ્રાથમિક તથા ગૌણ બજારને મદદરૂપ થતું હોય છે. તો 3 સ્ટેપ છે આની અંદર. વધારે આપણે ડેફિનેશન ગોખવાની જરૂર નથી. નાણાં બજાર એ ટૂંકા ગાળાની મિલકતો હોય છે. પહેલું સ્ટેપ. બીજું, જે નાણાંનો નજીકનો વિકલ્પ હોય છે. થર્ડ, કે જ્યાં પ્રાથમિક તથા ગૌણ બજારને મદદરૂપ થતું હોય છે, જેને આપણે નાણાં બજાર કહીશું. ઓકે, હવે હું તમને કહું છું કે નાણાં બજારના કેરેક્ટરિસ્ટિક્સ એટલે એના લક્ષણો. ટોપ ઉપર તમે દેખાતું હશે ટૂંકા ગાળાની મિલકતો. બરાબર, તો નાણાં બજારમાં પરિપક્વતાનો સમયગાળો ફક્ત 1 વર્ષનો હોય છે. અહીંયા એવી મિલકતો, એવી જામીનગીરીનું ટ્રાન્ઝેક્શન થાય છે કે જેમાં એની મિલકતોનો જે સમયગાળો હોય છે 1 વર્ષ સુધીનો હોય છે, 1 વર્ષ ઉપરનો હોતો નથી. અને બીજું છે, કાર્યશીલ મૂડીની જરૂરિયાત માટે ઘણી બધી ગવર્મેન્ટ સંસ્થાઓ, ગવર્મેન્ટ અથવા જે પ્રાઇવેટ કંપની હોય છે એ આ ટાઈપના નાણાકીય સાધનો બજારમાં ઇસ્યુ કરતી હોય છે. એટલે ટૂંકા ગાળાની જરૂરિયાત અને કાર્યશીલ મૂડીની જરૂરિયાત સંતોષવાનો 2 મુદ્દા ટોપ ઉપર છે. જે ટૂંકા ગાળાની જરૂરિયાત સંતોષવાની હોય છે, જે આપણે આ મુદ્દાની આપણે વાત કરી રહ્યા છીએ. ઓકે, સેકન્ડ, આપી દીધું છે
આરબીઆઈ દ્વારા નિયમન. આરબીઆઈ દ્વારા નાણાકીય બજારનું નિયમન થાય છે કે જ્યાં નાણાંની માંગ અને પુરવઠો જળવાઈ રહે, તેજી મંદીની પરિસ્થિતિ ઊભી થાય નહીં, બરાબર, સ્ટેબલ પોઝિશન હોવી જોઈએ. ઓકે, તો એ આરબીઆઈ દ્વારા નિયમન થાય છે. થર્ડ, સોદાની નીચી પડતર. અહીંયા તમે કોઈ પણ જામીનગીરી પરચેસ કરી શકો છો, સેલ કરી શકો છો, ખરીદ વેચાણ કરી શકો છો. વિથઆઉટ બ્રોકર, દલાલ વગર તમે કોઈ પણ જામીનગીરી ખરીદી શકો છો અને એને તમે વેચી પણ શકો છો. ઓકે, દલાલ વગર. હવે દલાલી ખર્ચ અંદર એડ થાય નહીં એટલે શું થશે? તમારી સોદાની જે પડતર હશે એ એકદમ નીચી આવી જશે. હવે ખબર પડી? ઓકે, પછી નાણું અથવા નાણાંની સમકક્ષ. નાણું અથવા નાણાંની સમકક્ષ એટલે આનો પરિપક્વતાનો સમયગાળો તો એક જ વર્ષનો હોય છે, પણ તમારે એક વર્ષની અંદર નાણાંની જરૂર પડી, રોકડની જરૂર પડી તો તરત એનું હસ્તાંતર એટલે એનો ટ્રાન્સફર તમે કોઈ બીજા વ્યક્તિને કરી શકો છો. ઘણી જામીનગીરી એવી છે કે જે હસ્તાંતર થાય, ઘણી ના પણ થાય. એ યાદ રાખજો, ઘણી વસ્તુઓ હસ્તાંતર થતી હોય છે, ઘણી નાણાકીય સાધનો હસ્તાંતર થતી હોય છે, ઘણી હસ્તાંતર થતી નથી. પણ જે હસ્તાંતર થાય છે, જે ટ્રાન્સફર થાય છે બીજા વ્યક્તિના નામે, તો તમારે જ્યારે પૈસાની જરૂર હોય એટલે તમે ફટાફટ એને શું કરો છો? વેચી નાખો છો. અને એ વેચી નાખશો તો શું ફટાફટ તમે એને શું કરશો? ફટાફટ તમે એને વેચી નાખશો, વેચીને એના પૈસા ઊભા કરી શકશો. પણ અમુક જ જામીનગીરી વેચાય છે, બાકીની જામીનગીરીનું હસ્તાંતર થતું નથી. યાદ રાખજો, તમે ધોરણ 12ની અંદર સ્ટડી કરીને આવ્યા છો, ટ્રેઝરી બિલ, કમર્શિયલ પેપર, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ, ઘણી બધી 4-5 જામીનગીરીઓ સ્ટડી કરવામાં તમારે આવી હતી. એના આધારે અહીંયા કીધું છે દલાલો. દલાલો એટલે તમે દલાલ દ્વારા પણ ખરીદી કરી શકો છો અને દલાલ દ્વારા તમે વેચાણ પણ કરી શકો છો. દલાલો આની અંદર ભાગ ભજવે છે, બરાબર. એના પછી નાણાકીય સાધનો. કયા નાણાકીય સાધનો? મેં પહેલાં જ કીધું હતું, કોલ મની, નોટિસ મની, પછી સેકન્ડ ચેકમાં માટે કમર્શિયલ પેપર, સર્ટિફિકેટ ઓફ ડિપોઝિટ, ટ્રેઝરી બિલ્સ, આવી વેરિયસ ટાઈપ્સ ઓફ જામીનગીરી છે એનો સમયગાળો એક વર્ષ કરતી ઓછો હોય છે, એ નાણાકીય સાધનો અહીંયા આવે છે. બજારનું સ્વરૂપ. બજારનું સ્વરૂપ જે છે ને, બજારમાં નાણાકીય જરૂરિયાતને આધારે બજારનું સ્વરૂપ નક્કી થાય છે કે બજારમાં માંગ કેટલું છે ને પુરવઠો કેટલો છે નાણાંનો, એના દ્વારા બજારનું સ્વરૂપ નક્કી થાય છે. ઓકે, એના પછી જે કામ કરનારાઓમાં તો ઘણા બધા છે. હું ઇન્ડિવિજ્યુઅલી પણ પરચેસ કરી શકું છું, શેર કરી શકું છું આવી જામીનગીરી. કોઈ સંસ્થા પણ આવી રીતે એની અંદર પરચેસ શેર કરી શકે છે. કોઈ વિદેશી સંસ્થા પણ આની અંદર ખરીદ વેચાણ કરી શકે છે. આઈસીઆઈસી બેંક પણ આને ખરીદ વેચાણ કરી શકે છે, બરાબર. બેંક ઓફ બરોડા પણ આને ખરીદીને વેચી શકે છે. યાની કોઈ પણ ઇન્ડિવિજ્યુઅલી વ્યક્તિ, ચાહે ગ્રુપમાં તમે ખરીદ વેચાણ કરો, ચાહે કોઈ ઇન્સ્ટિટ્યુશન પણ આને ખરીદી વેચી શકે છે, બરાબર. એ વેરિયસ ટાઈપ્સ ઓફ જે છે એ આની અંદર આવી જાય છે. વેરિયસ ટાઈપ્સ ઓફ ઇન્સ્ટિટ્યુશન્સ છે, એલઆઈસી છે, મેક્સિમમ છે, પંજાબ મેટલાઇફ છે, બેંકો પણ આની અંદર ખરીદ વેચાણ કરતી હોય છે. એ ઇન્સ્ટિટ્યુશન થઈ ગઈ. ઇન્સ્ટિટ્યુશન સંસ્થા, બેંક એ સંસ્થા છે, પછી એલઆઈસી એક સંસ્થા છે. તો આવી ઇન્સ્ટિટ્યુશન્સ, આવી જે છે એ ઇન્સ્ટિટ્યુશન સંસ્થાઓ આની અંદર ખરીદ વેચાણ કરતી હોય છે. ઓકે, અને છેલ્લું લાસ્ટ, એટલીસ્ટ લાસ્ટ, ઓછું જોખમી. હવે તમે ડિબેન્ચરનું નામ સાંભળ્યું હશે. કંપની ડિબેન્ચર બહાર પાડે એટલે એના સામે કંઈક મિલકત ગીરવી મૂકી હોય છે. શું મૂકી હોય છે? મિલકત. જ્યારે ડિબેન્ચરના નાણાં પરત ના કરે ને એટલે મિલકતના પૈસા એને વેચી નાણાં ઊભા કરવામાં આવતા હોય છે. હવે સેકન્ડરી સેમ એ ટાઈપનું જ અહીંયા છે કે અહીંયા જે છે મિલકતો અથવા નાણાકીય સાધન જે કંપની કે જે ગવર્મેન્ટ બહાર પાડે છે એના માટે લીધું છે, બરાબર. અને જે પરચેસ કરનાર છે એના માટે મિલકત છે. તમારા પૈસા શેર મૂડીની કમ્પેરિઝનમાં અહીંયા ઓછા જોખમી છે. શેર મૂડી ઇઝ અ હાયર રિસ્ક, ઓકે, એઝ અ કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ. ઓકે, સો આટલા કેરેક્ટરિસ્ટિક્સ હતા. કોઈ વસ્તુમાં ખબર ના પડી હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી શકો છો અને હું તરત જ વિડીયો બનાવીને અપલોડ કરી તમને અહીંયા ડાઉટ ક્લિયર કરવાનો ટ્રાય કરીશ. હમણાં ચાર ક્લાસના અત્યારે હાલ રજા આપો. ઓકે, ડેફિનેશનના જે 3 સ્ટેપ છે એ એક વખત હું રિપીટ કરી લઉં છું, જસ્ટ 1 મિનિટ. કે નાણાં બજાર એટલે એવું બજાર કે જ્યાં ટૂંકા ગાળાની મિલકતો હોય, જ્યાં નાણાંનો નજીકનો વિકલ્પ હોય, એટલે રોકડ એ નજીકનો વિકલ્પ હોઈ શકે છે. પ્રાથમિક તથા ગૌણ બજારને એ મદદરૂપ સાબિત થતું હોય છે, એને કહેવામાં આવે છે નાણાં બજાર. અને આ એના 9 કેરેક્ટરિસ્ટિક્સ, 9 લક્ષણો આપણે સ્ટડી કર્યા. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે એના કાર્યો સ્ટડી કરીશું. તો ત્યાં સુધી મને આ ક્લાસની રજા આપો. નેક્સ્ટ લેક્ચરમાં આપણે કોસ્ટિંગ એકાઉન્ટ સાથે મળીશું. ઓકે, ત્યાં સુધી મને રજા આપો. ચેનલ પર નવા હોય ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એન્ડ શેર કરો. હેવ અ ગુડ ડે.